टोकन रूपे खाली वस्तु आपो छु बाने के आपने यात्रा ले जाए तो आपने इमने पास भरा लिए छिए आ कोई बार भविष्य में तुम्हारा आ प्रॉब्लम ना थाय एना माटे एक ज वस्तु राख जो नाळियर तो एम कैसे कोई ने 1 पाउंड ने कोई 10 पाउंड ने एना करता भविष्य में आपने एक नाळियर राखवानो बताने पास भरा माटे बा हवे तुम अहीं 2 मिनिट ने उभा रहियो तुम उभा रहियो कुर्सी जसे ने कुर्सी કેટલી ના કુર્સી અહીં છે હવે ત્રણ સ્તુતિ બોલો ત્રણ સ્તુતિ તમે લેડીઝ લોકો જેન્ટ્સ લોકો તમને જે આવડે એ ત્રણ સ્તુતિ બોલો પણ ખોજો ને આપણે ત્રણ સ્તુતિ બોલો બોલો આવ્યો શરણે તમારા मुख बांधी
सेम थिंग सेकंड टाइम आपने करशु चलो एक कूट करू करे सीता जल सीति वजा मुनि वर छोड़ी अनन आगे अनंत सीत से पूजो भगवान शत्रु जय गिरि मंडलो मनु देवानो नन युगला धर्म निवारणो नमो युगा तन मन धन सुख वल्लभा स्वर्गादि सुख वो बड़ी बड़ी ते गिरि वंदना शिव रमणि सहियो चयते संजय कर्मनो नीकरे वर्जे चारित्र नाम नियुते करियो मंदे रत्न कई निरदार तृण प्रदक्षिणा ते कारणे भव दुख भंजना इच्छा में कमा समी जाम जय निश्चियाये मत वंदामी। हवे जी अष्ट प्रकार की पूजा ना जुवो लीधो तो आ घी लीधो तू एम फेमिली ना मेम्बरो जेटला हो एटला तमे बोलावी शको छो अहीं आपणे अष्ट प्रकार की पूजा करशु बाकी ना बधा बेसी जाओ તમારા ફેમિલી ના મેમ્બરો તમે બોલાવો જેને જેને બોલાવો એને આગળ આવી જાઓ ફેમિલી મેમ્બરો પ્લીઝ જલ્દી આપણી જિંદગીનો વન થર્ડ ભાગ હોય ને અત્યારના આપણો જિંદગીનો મૃત્યુનો કાળ લખાય આવતા ભાવમાં આપણે ક્યાં જીવવાનું છે એ લખાય તો એના માટે હું સારું થાય આપણા માટે અને યાત્રા હંમેશા કાંઈ ને કાંઈ તપસ્યા કરીને કરવાની હોય તો એના માટે હું અત્યારના તમને બધાને ધારણા અભિગ્રહના પ્રશ્ન આપું છું। હવે આપણો પ્રોગ્રામ ચાલે કલાક બે કલાક એટલા ટાઈમ સુધી તમારે કોઈ ખાવા પીવાનું નથી બોલો નમો અરિહંતાણમ
नमो रसदाचार्य उपाध्याय सर्वसाधुभ्य ज्ञानघटा प्रगटाविये वामनेन दिनतु निचित दुर्गंध दुरटले प्रगटे आत्मस्वरूप ओम ह्रीं श्रीं परमपुरुषाय परमेश्वराय जन्म जरा मृत्यु निवारणाय श्रीपते जिनेन्द्राय धूपं पूजाय महेश्वराय धूप भगवान भाई कई बजे धूप मुकाय सिखाओ नमो रसदाचार्य उपाध्याय सर्वसाधुभ्य द्रव्य दीप सुविवेकति कर्ता दुख होयपो भाव प्रदीप प्रगटे हुए भाषित लोकालो ओम ह्रीं श्रीं परमपुरुषाय परमेश्वराय जन्म जरा मृत्यु निवारणाय श्रीमते जिनेन्द्राय दीपं पूजाय महेश्वराय जय मेरू दरी उत्संगे इंद्र चो सठ मड़िया रंगे प्रभु पासन मुखरू जो ओम ह्रीं श्रीं परमपुरुषाय परमेश्वराय जन्म जरा मृत्यु निवारणाय श्री मदे जिनेन्द्राय चामर पूजा अजा महेश्वराय नमो अरिहंता नमो रसदाचार्य उपाध्याय सर्वसाधुभ्य प्रभु दर्शन कर वापणी दर्पण पूजा विसार आत्म दर्शन तीजुए दर्शन होय तत्काल ओम ह्रीं श्रीं परमपुरुषाय परमेश्वराय जन्म जरा मृत्यु निवारणाय श्रीमते जिनेन्द्राय दर्पण पूजा जा महेश्वराय हवे दर्पण नी अंदर तमे एक मिनिट दर्पण नी अंदर एवी रीते करो के भगवान नु मुख दर्पण मां देखाय भगवान ना लाखो दर्शन करवा जाए ना तो आपने हर रीते करवानू दर्पण आपने जे रीते करवानू कि आपने एमां भगवान नो मुख देखाय अने भगवान नो मुख अने आपनो मुख बने साथे देखाय छे एटले भगवान तमारा जेवो मने थावु छे तमारो आत्मा दर्पण जेवो छे जेवो छो ई दर्पण ते मिरर आपने देखाडे के तमे केवा छो रूपाळा छो के काळा छो के धोळा ई दर्पण तमने देखाडे छे आपनो आत्मा भी केवो छे या ए रीते नेक्स्ट वन पंको छे नमो अरियंताम नमो रसदाचार्य उपाध्याय सर्वसाधुभ्य अग्नि कोण एकयो नारे रयणमय पंखो हाथ चलत शिविका गावती रे सर्व सहेली साथ नमो नीच नाथ जिरे निरकत नैनानंद नमो अरियंताम ओम ह्रीं श्रीं परमपुरुषाय परमेश्वराय जन्म जरा मृत्यु निवारणाय श्रीमते जिनेन्द्राय पंका पूजा आजा महेश्वर आपने घवली करी ने जे अक्षत नी एने खाली हाथ लगाड़ो टेबल पाटला ना हाथ लगाड़वानो छे या का ओला पाटला ना हाथ लगाड़ो का पाटला ने कोई पण अक्षत वाला पाटला ना हाथ लगाड़ो नमो अनंतम नमो रसदाचार्य उपाध्याय सर्वसाधुभ्य शुद्ध अखंड अक्षत गई नंदावत विशाल पुरी प्रभुषण मुख रहो टाड़ी सकल जंजाल ओम ह्रीं श्रीं परमपुरुषाय परमेश्वराय जन्म जरा मृत्यु निवारणाय श्री मदे जिनेन्द्राय अक्षत पूजा जा महेश्वराय नमो अरिंदम नमो रसदाचार्य उपाध्याय सर्वसाधुभ्य अनहारी पद मेकया विगगई अनंदुर करीते कीजिए अनहारी शिवसन ओम ह्रीं श्रीं परमपुरुषाय परमेश्वराय जन्म जरा मृत्यु निवारणाय श्रीमते जिनेन्द्राय नैवेद्य पूजा जा महेश्वराय
નૈવેદ ક્યાં મુકાય? કોણ જવાબ દે છે? નૈવેદ આપણે સાચો સાચા ઉપર બરાબર છે, નૈવેદ સાચા ઉપર મૂકવાનો. નમો પરિતામ નમો રસાચાર્ય ઉપાધ્યાય સર્વ સાધુભ્ય ઇન્દ્રાદિક પૂજામણી ફલાવે દલીરા પુરુષોત્તમ પૂજા કરી માગે શિવ પડ્યા. ઓમ રીમ શ્રી બ્રહ્મ પુરુષાય પરમેશ્વરાય જન્મ જણા મુક્તિ નિર્માણાય શ્રીમતી જીતેન્દ્રાય ફલમ પૂજાય મહેશા. ફળ છે ને સિદ્ધ શિલા ઉપર મુકાય. પાંચ ચૈત્યનંદન નો આપણે મિનિમમ નકરો રાખીએ, એને ચૈત્યનંદન કરવું હોય એના માટે. બધા બેસી જાઓ પ્લીઝ. પાંચ ચૈત્યનંદન આપણે કરીએ છીએ, દરેક ચૈત્યનંદન નો 5.25 પાઉન્ડ આપણે નકરો રાખીએ છીએ. એકાઉન્ટર લખતા જજો. હવે પાંચ ચૈત્યનંદન નો નકરો કરીએ છીએ, આમાં હું જરાય ટાઈમ બગાડીશ નહીં. જેને ચૈત્યનંદન લેવું હોય ફટ તેને તમારું નામ લખી દેજો. ચૈત્યનંદન પહેલું 5.25 પાઉન્ડ નકરો નરોત્તમભાઈ નું ગ્રુપ લખી લેજો. ચૈત્યનંદન બીજું જયામાસી, ચૈત્યનંદન બીજું જયામાસી. નંબર ત્રીજું ચંદનબેન, નંબર ત્રીજું. નંબર ચોથું મોંગીબેન. નંબર પાંચમું સુશીબેન. સોરી કોઈને ના આવ્યું હોય તો એક બીજાને પ્લીઝ મને માફ કરજો, કારણ કે પાંચ જ છે અને આપણે બોલવાળા ઘણા છીએ. તો તમે જેને ચૈત્યનંદન લીધું હોય ને એ ચૈત્યનંદન માંથી જો બીજાનો કોઈનો ભાવ હોય એને કહેજો કે તમે મારા વતી હરિયમ ચેરા બોલો, તમે જય વિરાય બોલો. તો એકબીજાને બધાને કરું કરાવ્યું અનુભવ્યું આપણે પુણ્ય મળશે. આપણે કાંઈ રોષ નથી કરવાના, આજે કાંઈ પુણ્ય મેળવવા માટે અહીંયા આવ્યા. હવે પિન ડ્રોપ સાયલન્સ જોઈએ. પહેલા પછી આપણે યાત્રા કરવા જવાના છીએ. આપણે આટલી બધી વિધિ કરી, હવે યાત્રા કેવી રીતે જવાનું છે એના માટે હું તમને કહું છું. યાર ઘરેથી નીકળતા કંકુ તિલક અથવા ચંદન તિલક કરવું કપાળે. આપણે તિલક થયું એટલે જીનેશ્વર પરમાત્માની આજ્ઞા માથે લીધી. હવે યાત્રાના સર્વ નિયમોનું પાલન કરવાની પ્રતિજ્ઞા લેવાય કહી. આ જો તમને લેક્ચર આપું યાત્રાએ શું શું કરવું જોઈએ, યાત્રાના તીર્થો પર શું શું કરવું જોઈએ, તેના માટે 1.5 કલાક મને આપવો પડશે તમારે. તો જો આ બે આપણે સમજવું છે યાત્રા કેવી રીતે કરવા જવાય, તો એના માટે આપણે ફરી એક પ્રોગ્રામ કરશું. આજે તો નથી રહેતો, પણ તમારે યાદ રાખવાનું છે કે આપણે આ બધું શીખવાનું છે. 12 નૌકાર ગણવા, ગામના મુખ્ય જિનાલયે દર્શન કરવા જવું તથા ત્યાં શ્રીફળ તથા રૂપાનાણો મૂકી, એટલે રૂપાનાણો એટલે ચાંદીનો સિક્કો મૂકી, પરમાત્માને 3 પ્રદક્ષિણા દેવી, રસ્તામાં ગરીબોને શક્તિ મુજબ દાન આપવું, શક્ય તપસ્યા કરવી. એટલે કોને કોને ઉપવાસ છે? આમેલી હોળી કોને ઉપવાસ છે? કોઈને ઉપવાસ નથી. આજે બધાને ખબર નથી કે આપણે યાત્રા કરવા જવાનું છે, તો કોઈએ ઉપવાસ નથી કર્યો. યાદ રાખજો ભવિષ્યમાં. શક્ય તપસ્યા કરવી, જે તીર્થ પર જવાના હોય તે તીર્થનો ઇતિહાસ જાણવો. જેમ આપણે ઘર લેવાના હોય કે ડી બલી પાકમાં ઘર લેવું છે, તપાસ કરીએ ને કે આજુબાજુમાં શું છે, સ્કૂલ છે, શોપિંગ સેન્ટર છે, તપાસ કરીએ ને. એમ જે તીર્થ યાત્રા કરવા જવાની એનું પેલા જાણવું છે. આપણે સત્સંગ જઈ ગયા છે, શું મહત્વ છે, ત્યાં શું જોવા લાગે છે, ત્યાંના શું પ્રસંગો હતા. તો શું છે, તમે જ્યાં જાઓ ને તો તમારો ભાવ વધે. બાકી આમના વયા ગયા પિકનિકમાં, પિકનિકમાં આવેલા આવ્યા તો મજા ના આવે. તેનો સંપૂર્ણ જાણકાર થવાય અને પિકનિક કે ફરવા હરવા ફરવા જવાના વિચારોથી મુક્ત થવાય. યાત્રા આત્માની મુક્તિ કેમ, બીજા અનંતા જીવોએ મેળવી, તેઓએ શું કર્યું તે આપણે કહીએ તે માટે છે. તીર્થની યાત્રાએ જો જઈ શકાય તો જવું જ જોઈએ, નહીં તો કમસે કમ ભાવયાત્રા કદી ન ચૂકવી. જે આજે આપણે ભાવયાત્રા કરીએ છીએ, આપણે પાલિકામાં તો જઈ ન શકતા, પણ આ ભાવયાત્રાથી કદી ના ચૂકવી. બોરિંગ છે ને એકનું એક છે એમ નહીં, યાત્રા છે. રોજ એકનું એક જમવાનું બી જમીએ છીએ, રોજ એકના એક ઘરમાં જઈએ છીએ. ક્વિનના ઘરમાં આપણે નામની સીટમાં કે ઘરે જતા ને કદી આપણા ઘરે જઈએ ને, એમ યાત્રા બી કરવાની છે. એમ યાદ રાખવાનું કે યાત્રા આપણે કરવાની છે, એટલે જવું છે પતિ ની વાત. કદીના જે કે જેનું પુણ્ય કંઈ પણ વસ્તુ સાથે સરખાવી નથી શકાતું,
ભાવ યાત્રા એવા ભાવ લાવી કરવી કે યાત્રાનું સંપૂર્ણ પુણ્ય મળે. બીજા શું કેવી રીતે કરે છે તે ન જોતા આપણા ભાવ કેવા છે તે ધ્યાન રાખવું. યાત્રા પૂર્ણ થાય ત્યારે ત્રણ નૌકાળ ગણવા. દરેક દેવદેવી અધિષ્ઠાયક દેવદેવીનો આભાર માનવો. ઘણી વાર યાત્રા કરવા જાય અને યાત્રા કરતા આપણે એવી સિચ્યુએશન બની જાય પાલિતાણા ગામમાં પહોંચ્યા અને આપણી તબિયત ખરાબ. એટલે દેવદેવીઓનો આપણે આભાર માનવો જોઈએ કે દેવદેવીઓ તમે અમને સહાય કરજો. તો દેવદેવીઓ કોને કહેવાય? ચકેશ્વરી માં છે, પછી પદ્માવતી દેવી છે, મણિભદ્રવીર છે, ઘંટાગણ છે. આવા લોકોની આપણે સહાય લેવાય. પણ એ લોકોની આરતી ને મંગળદેવો ને પૂજા ને એવું બધું કરીએ છીએ અને એના માટે તમારા ભાવ તૂટી ના જાય એટલા માટે નથી કેતો. પણ એ તમારા જેવા ને મારા જેવા દેવદેવીઓ છે, એને પ્રણામ કરાય અને હાથેથી તિલક કરાય. પણ એનું બહુ બધા છે ને આ બધા કરવા માંડ્યા ને મહાવીર સ્વામી ને મૂકી દે બાજુમાં હોય ને બાજુમાં ઘંટાકર્ણા હોય તો ઘંટાકર્ણાની બાજુમાં આમ ભરી જાય અને આમ કરવા માંડે માળા. મહાવીર સ્વામી ને કરવાની છે, એ મહાવીર સ્વામી નો નોકર છે, તમે બી મહાવીર સ્વામી ના નોકર છો. આ વસ્તુ યાદ રાખજો. ચુસ્તતા વાળી વાત છે આ. દેવદેવીઓને તમે માનો ને ભગવાન ને મૂકી દો. પ્રાઇમ મિનિસ્ટર ને આપણે માનીએ નહીં ને એમપી ને માનીએ, આ એના જેવું થાય. યાદ રાખજો આ વસ્તુ. હવે આપણે જે આજે કરવાના છીએ ચૈત્ર મહિના માટે, થોય બોલતા પહેલા પુરુષો જો અહીંયા હોય ને પુરુષોએ કહી દીધું હોય તો કે હું અહીંયા હાજર છું કે બધા પુરુષો બી યાત્રા કરે છે એટલા માટે નમોરથ અમે લોકો બોલશું. થોય તમે મેનો બોલો તો બરાબર છે, પણ અમે લોકો નમોરથ બોલી રહી અને અમે તમને કહીએ કે પ્રકાશો એટલે તમારે પછી થોય બોલવાની છે અને તમારે બહેનોએ નમોરથ નથી બોલવાનું. રાઈટ? થોય ચૈત્યંદન આ તમારી બુક તમને આપવામાં આવી છે. એમાં થોય છે ને તે જે એટલે સ્તુતિ અમારે લીધું છે કે ચૈત્યવંદન છે એ લોકો જે બોલ જેનું ઘી હશે ને એ લોકો જ બોલશે. ખાલી સ્તવન જ એક વ્યક્તિ બધા આપણે સાથે સંગ બોલશું, બાકી જેને ઘી લીધું છે સવા પાંચ પવન આપીને એ લોકો જ બોલશે, બીજા બધા નહીં બોલે. અને હું તમને કહીશ કે આવી ભૂલ થાય છે તો પહેલા ચૈત્યવંદન વખતે આપણે ઇરિયાવૈયા કરશું. ચૈત્યવંદન દેરાસરમાં જાય તો આપણે ઇરિયાવૈયા કરીએ તો એ પહેલા ચૈત્યવંદન વખતે કરશું, બાકીના પાંચે પાંચમાં જરૂરી નથી. ચૈત્ય વંદન પહેલા સકળ કુશલવલી બોલવાનું હોય એમાં બી આ પાંચ જોડમાં છે. તો પહેલામાં ચૈત્ય વંદનમાં સકળ કુશલવલી બોલશું, બીજામાં સકળ કુશલવલી ના બોલીએ તો ચાલે, પણ ચાલે જ છે. જો તમારો ભાવ હોય બોલવું છે તો મને કોઈ ઓબ્જેક્શન નથી. થોય બધા સાંભળે, ધીમે ધીમે બધા બોલે નહીં. જો થોય હોય તો બીજા બધા સાંભળવાની છે, કારણ કે બીજા બધા તો અપાણમ ગોશિરામી કહીને કાવસરમાં છે. એટલે થોય જેનો કાવસર હોય એ વ્યક્તિ બોલશે, બીજા બધાએ ભાવપૂર્વક કાવસર માં રહી અને સાંભળશે. કાવસર પૂરો થાય ત્યારે બધાએ સાથે જોરથી નમો અરી હંતાણમ બોલવાનું છે. હું કહીશ ને હું બોલીશ તો ફોલો જસ્મી. ચૈત્યવંદન દરમિયાન સ્તવન જ બોલવાનું, ઉષગ્રમ નહીં. ચૈત્યવંદન આપણે બોલીએ તો ચૈત્યવંદન બોલી લીધા પછી ઘણા રીતે ઉષગ્રમ બોલે છે, પણ ઉષગ્રમ ની અહીંયા જરૂર નથી. આપણે ટાઈમની બી મારામારી છે અને ચૈત્યવંદન ની વિધિમાં ક્યાંય ઉષગ્રમ નથી આવતું. જો ચૈત્યવંદનમાં સ્તવન ના આવતું હોય તો તમે ઉષગ્રમ બોલો. ચાલો બધા સાથે મળી ભાવપૂર્વક શત્રુંજય ગીરની ભાવયાત્રા કરીએ. તારે તે તીર્થ ભવપાર કરવાની વાત છે, ફેરી ક્રોસ કરી પેરિસ હોલિડે જવાની નહીં. ભગવાન ગણધરો સાધુ સાધ્વી તથા શ્રાવક શ્રાવિકાના ગુણો યાદ કરી તેના જવા થવાની આ ભાવના ભાવવાની વાત છે. તમને ખબર છે ગઢવી લોકો હોય ને જ્યાં લડાઈ પર જાય ને ત્યારે પેલા બોલે કે હવે તમે શહીદ થવા જાઓ છો દેશને વીર કરવા માટે, તો તમે યાત્રાએ જાઓ છો તો હું ગઢવી થવાની કોશિશ કરું છું જેવો મારો કાન ચડાવું છું, જેવો મારો અવાજ છે. શબ્દો બહુ ભાવપૂર્વક ના છે, સાંભળજો. પરમ પુરુષનો પંચ મલ્યો છે, મનગમતો ભગવંત મળ્યો છે, ચાલો પાવન થઈએ, ચાલો આપણ જઈએ, સિદ્ધાચરની યાત્રા કરવા ચાલો આપણ જઈએ. કાંકરે કાંકરે સિદ્ધ્યા અનંતા શિષ્ય ભાવિ અનંત, કાંકરે કાંકરે સિદ્ધ્યા અનંતા શિષ્ય ભાવિ અનંત, ત્રિકણ યોગી પૂજા કરીશું કરશી બોનો અંત, જગનો સાચો સંત મળ્યો છે, મનગમતો ભગવંત મળ્યો છે, ચાલો સિદ્ધાચર જઈએ. સિદ્ધાચર સોહામણ તીરથ સૌ તીરથ શિરતાજ, સિદ્ધાચર સોહામણ તીરથ સૌ તીરથ શિરતાજ, અલબેલો આધીશ્વર ગાજે સાહેબ ગરીબ નવાજ, કળિયગનો એ કલ્પ મળ્યો છે, જગનો સાચો સંત મળ્યો છે, શીતલ છાંયે રહીએ ચાલો સિદ્ધાચર જઈએ.
ત્રણ લોકમાં તીરથ ન એવું શ્રી શ્રી મંદર બોલે ત્રણ લોકમાં તીરથ ન એવું શ્રી શ્રી મંદર બોલે માનવ ત્યાં જઈ અરિહંત બને પણ સાચું અંતર ખોલે મહાભાગ્ય ધર્મ મળ્યો છે મને ગમતો અરિહંત મળ્યો છે ચાલો પાવન થઈએ ચાલો સિદ્ધાચલ જઈએ સૌ ભાવે સિદ્ધગીરી જઈએ જૈનાથી ડગલા ભરીએ એ તીરથ જગમાં ભક્તિ લાવો રગે રગમાં યાત્રા કરતા આત્મ અમર થાઓ સૌ ચાલો સિદ્ધાગીરી જઈએ હવે તમને જે આ બુક આપી છે ને એમાં પાછળ શત્રુંજયની તીર્થ સ્તુતિ આવી છે છે પાંચ સ્તુતિઓ તમારી બુકની પંદરની પાછળના ભાગમાં બે પેજ છે એમાં આમાં બધા સ્તુતિઓ છે અને તમારી બુક આપી છે એમાં પાછળ ચૈત્ય વંદન છે તો ચૈત્ય વંદનના સૂત્રો જેને આવડતા હોય વેરે ગુડ છે ના આવડતા હોય પાછળ તમે જોજો આ સ્તુતિ છે તો દરેક ચૈત્ય વંદન કરતા પહેલા આપણે સ્તુતિ બોલશું તો પહેલું ચૈત્ય વંદન કોનું હતું અને આ સ્તુતિ છે ને આપણે બધા સાથે બોલશું તો સ્તુતિનો રાગ ભાઈઓને પાછળ આવે છે એનું ખબર છે અને બધા બધા એ પ્રમાણે રાગ બેસાડવા કોશિશ કરજો અને હું જે રીતે બોલું છું એ રીતે બોલવાની કોશિશ કરજો જેનાથી ઉભું થવાય એ ઉભાથી જ આપણે કાર્ય કરવું છે ચોવીસ આર્ક બલાબમ સમાવર્ણમુત્મમ બિંતુ ચંદસુ નિમલેરા એચસુ એમપેરા સાગર વર્ગમ સિદ્ધા સિદ્ધિમમ સંતો બીજા બધા શાંતિથી સાંભળવાનું ચૈતન્ય બોલો શ્રી શત્રુંજય શ્રી
ટપક બધા ઉભો કરજો. જય વરાય જય ગુરુઓ મમત પ્રભાવો ભૈવમ ભવનીઓ મગાણુસાર્યા ઇથલ ફલ સિદ્ધિ
લોક વિરખ્યા ગુરુજન પુરુષ કરમ ગુરુજો બતાવે ને સેવા બાબા મખંડા મારી જય જય વિની આણ બંધન મીરાય તું સંભય તમે હું સેવા ભવે ભવે તું ચરણાનમ દુઃખ કવ કમ કો સમાય મન કોઈ લો લાભો સંપત્તિ મોય તું ના પ્રણમ પ્રણેણમ સર્વમંગલ માંગલ્યમ સર્વ કલ્યાણ કારણ પ્રદાન સર્વાણમ જૈનમ જય કેશવ અનુકૂળતા હોય વાકી જાઓ આગળ બોલો ठाकुर राम अपार मंत्र माने नव कारज जानु तारा महेम इंद्र चंद्र वखानु जलधर जल मा जानु पंखी माए जेम उत्तम कुड माहे जेम ऋषभ नो वन नाभि तनो ए अंश क्षमावंत मा श्री हरिहंत तपसुरा मुनि वर महंत હવે આપણે અમારી જે થોય હતી ને સ્તુતિ રહી છે ને જે આપણે એ બીજે નંબર ની બોલશું जान करू पल पल
ચોરાશી લાખના આપણે ફેરા કરવાના છીએ
પણ આ રીતની આપણે જો કરીએ બે ઉપવાસ અને એવી રીતે છટ કરીને સાત યાત્રા કરે તો આ તીર્થને વાંધવાથી કોઈ નામરૂપ તીર્થ સ્વર્ગ પાતાળ કે મનુષ્ય લોકમાં છે તે સર્વ તીર્થ યાત્રાનો ફળ પ્રાપ્ત થાય. સવારના ઉઠીને ખાલી એમ જ કહ્યો કે શત્રુંજય તીર્થ ભાવરૂપી તમારી યાત્રા કરું છું, મારી યાત્રા સ્વીકારશો તો દુનિયામાં જે કોઈ તીર્થ છે એ બધા તીર્થની યાત્રા કરી એનું પુણ્ય મળી જાય. હું આ બધું તમારા એટલા માટે કહું છું, જે બુકમાં છે એ જ કહું છું. મારા ઘરની હું ધોરાજી ચલાવતો આપણામાં લખું છું એ કહું છું. અને આ તીર્થનું મહત્વ એટલું બધું છે જે આપણા એકો એકના દિલમાં હોવું જોઈએ, એટલા માટે તમારા ભાવ વધે એના માટે આ બધી વાત તમને કહી રહ્યો છું. 10, 20, 30, 40, 50 લાખ પુષ્પની માળાના પૂજનથી 1, 2, 3, 4, 5 ઉપવાસનું ફળ મળે છે. તમારાથી ઉપવાસ નથી થતો તો તીર્થ ઉપર જાઓ છો તો 10 ફૂલની માળા, 20 ફૂલની માળા, 30 ફૂલની માળા, 40 કે 50 ફૂલની માળા, કેટલા લાખ ફૂલની માળા જેટલી જેટલી તમે ચડાવો ભગવાનને ઉપર જઈને તો એનું પુણ્ય મળે. લોકો કહેશે કે આટલા બધા ફૂલનું અમને પાપ ના લાગે. હા, જરૂર લાગે, એક જીવ છે કેન્દ્રીય એનું પાપ લાગે, પરંતુ એ ફૂલને બી તમે પ્રભુના ચરણે ઉપવા જાઓ છો. એક ફૂલ એવું છે ઝાડ ઉપર ને ઝાડ ઉપર વિકરમાઈ જાય છે. એક ફૂલ એવું છે વેશ્યાના હાથની વેણી બને છે. એક ફૂલ એવું છે કે અર્થી ઉપર ફેંકવામાં આવે છે. તો આ ફૂલ એવું છે કે જે આપણે ભગવાનને ચડાવીએ છીએ. પછી જેનો જેવો ભાવ, શત્રુંજય પર જીન પ્રતિમા બનાવવાથી 100 ઉપવાસનું પુણ્ય મળે. શત્રુંજય તીર્થ ઉપર એક પ્રતિમા આપણે મૂકીએ તો 100 ઉપવાસ કરવાનું પુણ્ય મળે. જીન મંદિર કરાવવાથી 1000 ઉપવાસનું પુણ્ય મળે. વિચાર કરો, પણ જીન મંદિર કરાવવાના પૈસા બી લાગ્યો, 1000 ઉપવાસનું પુણ્ય જોઈએ તો એ બી વિચારવાનું. તીર્થનું પાલન રક્ષણ કરવાથી અનંત ગણું પુણ્ય મળે. આ તો આપણે કરી શકીએ જ ને. તીર્થ ઉપર જઈએ આપણે, ઠંડા ડ્રિંક્સ પીધા હોય તો રસ્તામાં ફેંકતા જાય તો રક્ષણ ના કેવું કહેવાય. ખાવા પીવાનું નથી તીર્થ ઉપર, સમુદ્રનું જ્યાં પડ્યું હોય તો આપણે એક બેગી બેગ લઈ જવાની ને કચરો ઉપાડી લેવાનો. હવે આ તીર્થ શત્રુંજયની વાત છે, પણ આપણા અશ્વાસનું બી આવું છે. જ્યારે આપણે લોકો ત્યાં જઈએ એમ લાગે કે અહીંયા સિગરેટના ઠૂઠા પડ્યા છે, અહીંયા કચરો પડ્યો છે, કેન પડ્યો છે, કોઈ કાગળ નાખા, આપણી પાસે કઈ કોઈ ખિસ્સામાં કઈ ઉપાડી દેવાનો કચરો, અંતે દેરાસર આપણું છે. આટલો ભાવ રાખજો. અન્ય તીર્થમાં પણ સૂર્યબિંદ સન્મુખ દ્રષ્ટિ રાખી એક પગે ઉભા રહી માસક શ્રમણ કરવાથી જે લાભ થાય તે સિદ્ધ ગરીમાં એક મુહૂર્તના આહારના ત્યાગ કરવાથી થાય. સૂર્યના બિંબ સામે ઉભા રહીને આપણે આમ એકની સામે દ્રષ્ટિ કરીને માસક શ્રમણ કરીએ તો કેટલું પુણ્ય થાય, એટલું આ ગીરીમાં એક જ વાહનનો આહાર ત્યાગ કરવાથી થાય, એટલે એકાશ્રમ કરવાથી થાય. ત્રિકોણ સુધે મન વચન કાયાએ જે પ્રાણી શત્રુંજયનું ધ્યાન કરતો નૌકાશી કરે તો છઠ ઉપવાસનું, ખાલી નૌકાશી કરે આ તીર્થ ઉપર જઈને તો છઠ ઉપવાસનું એટલે બે ઉપવાસનું, કોશી કરે તો અઠમનું એટલે 3 ઉપવાસનું, અને પરિમઠ વાળાને 4 ઉપવાસનું, એકાશના વાળાને 5 ઉપવાસનું, આંબી વાળાને 15 ઉપવાસનું, અને ઉપવાસ કરનારને માસક શ્રમણનું પુણ્ય મળે આ તીર્થ ઉપર. એની બદલે આપણા ઘણા એવા છે, હું બી બાળક હતો ત્યારે એવું કરતો હતો, યાત્રા કરીએ ગામમાં રહીએ રાતના શું કરીએ ભેળ ખાવા જાય. યાદ રાખજો આ મારી ભૂલ હતી, પણ હવે આપણે બધા અહીંયા તો મોસ્ટલી એડલરી છે, 5-6 છોકરાઓ છે, આવું આપણે રાતના રાત્રિ ભજન નહીં કરીએ, યાદ રાખજો. નૌકાશી સૂર્ય ઉગે ઇન્ડિયાના સમય પ્રમાણે ચાલવાનું છે, 48 મિનિટે આવે, કોશી 3 કલાકે આવે, શાક કોશી 4.5 કલાકે આવે, પરિમઠ 6 કલાકે અને અવઢ 9 કલાકે. સવા સાંજ ચોર્યાને નૌકાશી કરનાર જીવે કોઈ દિવસ નર્ગ ગતિમાં કે તિર્યંશ ગતિમાં જતો નથી. આપણે તો આ દેશમાં આવી રીતે જીવીએ જ છીએ, 7 વાગે 8 વાગે ઘરેથી કામ કરીને આવીને ખાઈએ, પણ જે નૌકાશી કરે એ કોઈ દિવસ તિર્યંશ ગતિમાં એટલે કે જમીનમાં ચાલતા કે કોઈ પ્રાણીના જીવ તરીકે ઉત્પન્ન ના થાય અને નર્કમાં ના જાય એ બી યાદ રાખવું. ના હવે આપણે કરશું ચૈત્યવંદન નંબર 3, તો પહેલા આપણે બોલશું સ્તુતિ. ત્રણ
Sita Rasaya Desi Sunasundari.
शत्रुंजय ऊपर कृष्ण गुरु वगैरह उत्तम धूप करवाती पंदर उपवास नो पूर्ण मने आया अगरबत्ती करवानी बात है जो हमने अगरबत्ती करी है आपने अने एमा के चेहरे कृष्ण गुरु धूप धूप ना अगर धूप चेने अगरबत्ती ना जब अगरबत्ती करवानी धूप अच्छा धूप अच्छा वो जो है आपने पर वही आपने चेहरे नहीं आपने चुके याद है इसको मासक श्रमण नु पुण्य मले साधु साधु ने ओरावाथी केटलाय मासक श्रमण नु पुण्य मले अन्य तीर्थ में उग्र तप तपवाथी अने शुद्ध ब्रह्मचर्य पाळवाथी जे फल मळे छे ते फल शत्रुंजय गिरी में श्रद्धापूर्वक रहेवाथी मळी जाय छे। केटलो प्रभाव वंदन करिए आ गिरिराज ने श्री शत्रुंजय गिरिराज की जय। अन्य तीर्थ पर करोड़ों मनुष्य ने वांछित एटले इच्छा मुजब नो आहार आपवाथी जेटलू पुण्य मळे तेटलू पुण्य मात्र एक उपवास आ तीर्थ पर करवाथी मळे। बीजा तीर्थों पर आपणे कई करोड़ों मनुष्य ने कहू छू खावानुं जेटलू आपणे आपीए ने केटलू बधुं पुण्य मळे दान धर्मनुं पण आ तीर्थ पर रहीने एक ज उपवास करीए तो आटलू पुण्य मळे कम्पेरिजनमां। छत्र ध्वजा पताका चामर थाळमां दानथी प्राणी विद्याधर थाय छे। छत्र एटले के जेम तमे जोतो होय से माताजी ने आ चुनरी पताजी मूर्ति होय ने एना उपर आपणा भगवान नी उपर फोटोस पर या सब याद छे त्रण छत्र छे एटले छत्र केवाय। ए चढ़ावाथी के ध्वजा चढ़ावाथी एटले आपणे ध्वजा ध्वज छे ने ए चढ़ावाथी के दिरासर ने शृंगारवाथी के पताका वगैरह थी शृंगारीए के जे चामर छे ए दिरासर मां डोनेशन मां आपीए के चांदी ना मोटा मोटा थाळो आपीए के जेमां फलफूट निवेद्य वगैरह एक आरती मंगल जो करीए एवं कई आपवाथी आपणे विद्याधर थवाय। विद्याधर एटले तमे गमे त्यां जई शको आवी शको उड़ी शको ने बधुं करी शको एटली आपने विद्या मळे। अने रथना दान थी चक्रवर्ती राजा थवाय। रथ एटले पहेला जमानामां रथ हता ए रथ ने दान करवाथी आ तीर्थ ने आपणे कहे के आ दिरासरनी पेढ़ी ने हुं आ रथ नुं दान करुं छुं एनो जे कई खर्चो थाय हुं आपुं छुं। हवे रथ बनावामां आवे एनी रथनी अंदर आपणे ज्यारे भगवान नुं महावीर जन्म क्रियाना कोई के कोई मोटो त्योहार होय त्यारे एनो उत्सव थाय तो ए करवाथी तमने चक्रवर्ती राजा थवाय एटले राजाओना राजा चक्रवर्ती राजा थवाय। आ बधुं तीर्थ ने आपवुं ते तो आपणी फरज फरज छे
આપણે આપવું જ જોઈએ હું તો, પણ આપણે આપતા નથી એટલે તમને બધાને કીધું કે આનું પુણ્ય આપણા આટલું બધું થાય છે. ભગવાન નેમનાથ સિવાય 23 તીર્થંકર અત્રે સમોસરી હતા, એટલે કે આવેલા હતા. 23 તીર્થંકરો આ તીર્થના માટે વિઝિટ કરી ગયા હતા કે યાત્રા કરી ગયા હતા. આ મોતીસા આ શાશ્વત તીર્થ છે, કાયમ રહેશે, દુનિયાનું ગમે તે થાય. બોમ્બ બ્લાસ્ટ થઈને દુનિયા વહી જાય તો ભલે વહી જાય, પણ આ તીર્થ નહીં જાય. શેઠ શ્રી મોતીસા શેઠે કુંતાસરની ખીણપુરી તેના પર ભવ્ય દેરાસર બનાવ્યું. તે સમયે પાલક એટલે સ્ટેપ હોલ્ડિંગ કરવાનો ખર્ચ જ સિર્ફ દોરડાનો 80,000 રૂપિયા થયેલો, એ જમાનાની વાત કરું છું. અને જિનાલયનો ખર્ચ હિસાબ કરવો પણ મુશ્કેલ છે. ખાલી એક જગ્યાએથી આ બે જગ્યાએ વેલી હતી, એ વેલીને બંધ કરવા માટે એને એટલા દોરડા ને એ રીતે ભરાવી ત્યારે જમાનામાં, તો એનો જ ખર્ચો 80,000 રૂપિસ થતો, અને એ કરોડો વર્ષો પહેલા. આજના કમ્પેર કહીએ તો આપણે 80 મિલિયન તો હશે, જે પ્રમાણે ઇન્ફ્લેશન પ્રમાણે ગયું છે એ પ્રમાણે. તો વિચાર કરજો કે કેવા કેવા પવિત્ર જીવો હતા કે જે આ ગિરના તીર્થ શત્રુંજય તીર્થ માટે કામ કરેલું. સુરજ કુંડ છે જ્યાં, આ કુંડ નું જળ પવિત્ર છે. આ જળથી પ્રભુનું પ્રક્ષાલન કરતા તન મન અને જીવનના દોષ નાશ પામે છે. મહિપાલ રાજાનો કોઢ રોગ મટ્યો હતો અને ચંદ્ર રાજાના કુકડામાંથી મનુષ્ય થવા જેવા ચમત્કારો થયેલા હતા સુરજ કુંડનો. આ તીર્થ ઉપર નારાયણ વૃક્ષ છે. આ વૃક્ષ શાશ્વત છે, એની શાખા પાંદડા અને ફળે ફળે કરોડો દેવતાઓનો વાસ છે. શ્રી આદિનાથ આ વૃક્ષે 99 પૂર્વવાર પધાર્યા હતા, જેથી આ વૃક્ષ સુરેન્દ્રને સેવનીય, દેવોને દર્શનીય, મુનિઓને માન્ય, નરેન્દ્રને એટલે કે આપણા લોકોને નમનીય, નમન કરવાનું છે. આના પછીનું આપણે સ્તુતિ કરો. જે આજી જીવની આરવાની શીઘ્રીએ આવતા અણસણ કરી એક માસનું મુનિ પંચ છોડ સુસિદ્ધતા જે નામથી પુનરીલ સ્વામી આદેશ્વર દિન રાયનો ગણધર ગુણવંત પ્રગટ નામ પુંડરીક દાસ માહી રહે મહંત પંચ કોડી સાથે મુનિ આનંદ રાણ તિહા કિમ અણસણ ત્યાં તિહા શુકલ જ્ઞાન જ્ઞાતા અમૂલ્ય કેવળ ત્યાં કેવળ ત્યાં લી ચૈત્રી ભુવન મને દિને એ પામ્યા પદ મહામાનંદ તે દિન વિનતી પુંડરીક ગિરી નામ દાન સુખકંદ જનકિંચિ નામતિ તું સગે પહેલી માણસે લઈ જાય જીવાય તાય સહંદામ નમો તું હરિંતાણ ભગવંતાણ ગાયગરાણ તિથ્યરાણ છે સબદાન પુરી સત્યમાન પુરી સત્યાણ પુરુષ પુંડર્યાણ પુરી સવર ગંધ્યાણ લોગ તુમાણ લોગ નાણ લોગ હૈયાણ લોગ ભૈવાણ લોગ પજોગરાણ અભય દયાણ ચક્ર દયાણ મગ દયાણ શરણ દયાણ ગોઈ દયાણ ધમ્મ દયાણ ધમ્મ દેશ્યાણ ધમ્મ નૈગામ ધમ સાર્યમ ધમ ચાપ્યમ ત ચકોટીમ અપડે વરનામ દંસણ ધરાણ બિયટ છમાણ ધિનાણ જાવ્યાણ તિનાણ તાર્યાણ ભૂતાણ ગોયાણ મુતાણ મોગાણ સવનુણ સવદર્શ્યણ સિંહ મૈડ મરુણ મણ તમ ખયમાં રાવીતી સિદ્ધિ ગઈ નામ ઠેઠા સંપતાણ નમો જીણાણ
જે ભયાણ જે યાસિતા જે ભયસંપી તીણા ગઈ કાલે સંપેટ માણ સવે તીણ વંદાવી જાવંતી ચાય ઉઠે હે તિરેલો એ સવાય તાય વંદે એ સંતો તસ સંતાઈ ઈચ્છામી કમાસણોની જાણવેની સેમત થયું જાવંત કેવી સાવ ભરે રોય માં વિદે સવે સિંહ તે સિંહ પડવતમી તિડન વીર્યા આગમ માહે પુંડરીક મહિમા પાંચ્યો જ્ઞાન દીનંદાજી
चैत्री पूर्णम दिने देवी चकेत्री सौभाग्य गोसुंदी नमो उत्तम द्रव्य की पूजन करवा थी शारीरिक रूप नाश पावे छे आ गायन रूप छु कहू छु उत्तम द्रव्य की पूजन करवा थी शारीरिक रूप नाश पावे छे खरी पड़ेला पांदड़ा लई संग्रह राखवा थी सर्व अनिष्टो नाश पावे छे आया थी याव जाने त्यारे जो गायन रूप छे बाजू में दयासर में और जाना पांदड़ा पड़ी गेला होय ने ए लेवानो छे झाड़ में तोड़वानो नथी ए खरी पड़ेला पांदड़ा जो तमे राखो तमारा पासे तो अपना अनिष्ट એટલે આપણે જે કાઈ પ્રોબ્લેમ હોય ખોટા કે વર્ગાળ હોય કે બીજું કાઈ હોય કે એવું કાઈ હોય ને એ બધા પ્રભુ દૂર થાય છે ગ્રહણ વૃક્ષથી આ વૃક્ષની નીચે પ્રદક્ષિણા કરતા જેના પર દૂધ ચડે એટલે ખીર ચડે જે આપણે બોલી ગયા તો એ ત્રીજા ભાવે મોક્ષે જાય એવો ભવ્ય આત્મા આપણે હોઈએ તો એટલે એ વૃક્ષની પ્રદક્ષિણા બી કરવાની નેવાનો આયા બેઠેલા આપણા આટલા આત્મામાંથી કોઈ પણ આત્મા તીર્થંકર બી હોઈ શકે એટલે હંમેશા આપણામાં કીધું છે કે સંઘમાં સામી વાત્સલ્યનું કે સામે સામા સાધર્મિક ભાઈનું આટલું માન રાખવાનું છે કે આમાં બેઠેલા જીવમાંથી કોઈ પણ આપણે તીર્થંકર હોય અને આજે આપણે એને ગાળો દઈને ઝઘડીએ વિચાર કરજો કેટલો આપણો ધર્મ ઊંચો છે ભવજલ તરણીની ઉલ્કા જોડ છે ત્યાં શ્રી આદિનાથ ભગવાનની ચરણ પાદુકા છે આદિનાથ દાદાનું નવણ જળ વહીને અહીં આવતું અહીં ભરત ચક્રવર્તીએ 500 ધનુષની મોટી રત્નની પ્રતિમા ભરાવેલ છે કેવડી પ્રતિમા કીધી 500 ધનુષની એક ધનુષ એટલે એક મીટર આટલો આમ લાગતી કામ પકડો તમે અહીંયાથી જનરલ એડર્સનો હાથ અહીંયાથી આપણે માર્ક કરીએ ઓલમોસ્ટ એક મીટર થાય એવી છે તેમાં 500 ધનુષ ઊંચી અને કેવી પ્રતિમા કીધી રત્નની રાખેલી છે સ્પેશિયલ રિક્વેસ્ટ કરીને કહેજો કે મેં લંડન થી આવ્યા છે અમને આ બધી પ્રતિમાઓ જોવી છે સ્ફટિકની રત્નની માણેકની યાદ રાખજો તિથલ ગામ છે બોમ્બે નજીક જ છે જે મનુષ્ય શત્રુંજયની યાત્રા ચોવ્યારો છઠ પાણી પીધા વગરના સાથે બે ઉપવાસ તેને છઠ કહેવાય તેવા સાત છઠ કરી સાત યાત્રા વિધિ સહિત કરે તો ત્રીજા ભવે જે મોક્ષે જવાય 14 ઉપવાસ કરવાનું કીધું મેં તમને અને સાત યાત્રા જ ખાલી કરવા કીધી અને મળી જાય મોક્ષ બાકી 84 લાખના ફેરામાં આપણે કેટલા રખડવાના છીએ વિચાર કરો કે આ તીર્થનું મહત્વ કેટલું કે છે પણ આ યાત્રા દોડીને ગયા દોડીને આવ્યા એવી રીતે નહીં વિધિ સહિત કરવાની છે ભાવપૂર્વક કરવાની છે 10 કોટી 10 લાખ સાવકને જમાડે અને જે મનુષ્ય મળે જે પુણ્ય મળે તે પુણ્ય આ તીર્થની એક યાત્રા કરવાથી મળે છે હત્યારા નર પરદારા એટલે પરસ્ત્રી ગમન કરનારા દેવગુરુને દ્રવ્યની ચોરી કરનારા ચૈત્રી કે કાર્તિકી પૂનમે યાત્રા તપ જપ ધ્યાનથી કરે તો આ બધા પાપ કર્મો કપાવે છે તેવો મહિમા આ તીર્થનો છે તેવો ગુરુજી વીર વિજય જીનેન્દ્ર સૂરીએ 99 પ્રકારની પૂજામાં કહ્યું છે જે સિદ્ધગીરી તીર્થનો ઉદ્ધાર જીર્ણોદ્ધાર કરાવે તે મહાન આત્મા સંસારના ભેડા ટાળી શકે છે ઇન્દ્રલોક દેવલોક સુખ ભોગવે છે હવે આપણે કહીએ છીએ પાંચમું ચૈતન્ય તો સ્ત્રી બોલો ते आदि जिन ने वंदता
Karuna na
શત્રુંજય ગીરની યાત્રા આપણે કરીએ છીએ. ચોવીયાર તિવ્યાર ઉપવાસ કરવો
રત્નના પાંચ મેરુ કરવા, તેમાં ચાર દિશાએ ચાર નાના નાના મેરુ કરવા, રત્નના ન બને તો ઘીના કરવા, ચારે દિશાએ ચાર નંદાવત સાત્યા કરવા. કોકવાર ભવિષ્યમાં આપણે આ યાત્રા આ રીતે કરશું. અઠમ તૃતીયા એટલે અખા ત્રીજના વૈશાખ સુદ ત્રીજના વર્ષી તપના પારણા હોય ત્યારે વૈશાખ વદ છઠ વર્તમાન મૂર્તિ વૈશાખ વદ છઠના ભરાવેલ આચાર્ય ભગવાન શ્રી વિદ્યામંડળ સૂર્યે તેની હાલ પૂજા આપણે કરીએ છીએ. પ્રાણ પ્રતિષ્ઠા વખતે એટલે કે જયારે મૂર્તિ ભરાવી હતી ત્યારે આ મૂર્તિએ સાત વાર શ્વાસ લીધો હતો. એવી રીતે આ મૂર્તિ એટલી ચમત્કારી મૂર્તિ છે કે જયારે ભરાવવામાં આવી હતી ત્યારે એ મૂર્તિએ સાત વાર શ્વાસ લીધો હતો. આ ચમત્કારી મૂર્તિ છે માટે સાલગીરાની ઉજવણી નિમિત્તે જેમ આપણી ઉજવણી કરીએ બર્થડેની, એવી રીતે આ દિવસે વૈશાખ વદ છઠના એક વધારે યાત્રા હોય છે. અષાઢ સુદ ચૌદસના આ દિવસથી શત્રુંજય ગિરી રહી ચતુર્માસની આરાધના કરાય. ઘણા કેટલે કે ચોમાસ શુક્રવાર શત્રુંજય ગયા તો એ આ દિવસથી કરાય. આસો સુદ પૂનમ જૈન ઇતિહાસ મુજબ કૃષ્ણ મહારાજના પરિવારના સભ્યો તથા પાંડવોનો પરિવાર વગેરે 20 કરોડ મુનિના મોક્ષ ગમન હતો. 20 કરોડનો આસો સુદ પૂર્ણિમાના દિવસે તો ચાલો આપણે પણ આ બધી યાત્રાઓ કરીએ. ટૂંકમાં વર્ષમાં શત્રુંજય ગિરીની આજે જે કરી એ જ રીતે આઠ વાર યાત્રા કરવાની છે. પણ આપણે કહીશું તો આ તો રોજ નથી હવે બોરિંગ થઈ ગયા, તો કમસે કમ કાર્તકી પૂનમમાં અને ચૈત્રી પૂનમમાં બે યાત્રા તો આપણે કરવાનો નિયમ લઈએ. અને હવે આજે કહ્યું તમને બધાને આવડી ગયું છે, ઇટ્સ નોટ હાર્ડ. આપણે ભવિષ્યમાં બી આ રીતે સાથે મળીને યાત્રા આ રીતે કરશું. હવે ખમાસણા દેવા માટે જગ્યા કરી લો અને થઈ જાવ ઉભા, જેને અનુકૂળ હોય બાકી પ્રત્યે પૈસા વેચા, પણ ખમાસણો દેવા વખતે કરવાનો છે. હું જયારે ઈશાની ખમાસણો બોલું ત્યારે પાર્વત માસુદ ગિરી વડો જિનાલી
पर्वत
भक्ताय नमो नमः कर्म कठिन भव जगत जी पावपणासनो मंगलानं च सुखेयं परमं भवेयं मंगलम्।
वसगरम पासम पासम वंदे मंदामी कमगरम कम ओके शांति तमाई ते रखो वसगरम पासम पासम मंदामी कमगरम वसगरम पासम पासम मंदामी कमगरम कम विसरिना हम मंगलना वासम विसरिन हम कंठेदारे योजना मनमो तसर गुरु कुमारी विद्या जंते उसाम इतोग्रे हंतो दुजमामो इगोपल हो नतिये सुजीवा पामन तिरुदोगितम तू समुद्रे लब्धे चिंतामणि कपाय होगिये बाब दीर्घेणम जीवायाम उठानम ये सत्वो मायस भक्ति भर निवरणीय सादेव जी भूहि भव पाचित्यं ओ हो या शृणत वचनम प्रस्तुतम कर्मेद ये यात्रायां त्रिगुंगो राहता प्रतिवाद्य देशां शांति भवतु भवता वसदादि प्रभाव धारण सिद्धि मति करी कलेश विदत हेतु ओ हो लोकाई भक्तेरावत देशम हुआ नाम समस्त शांति मुद्घोषियामि निशम्यता निशम्यता स्वाहा ओम पुण्यहां पुण्यहां प्रियंतां प्रियंतां भगवन्तो अर्थ सर्वना सर्वशीन श्रीलोकनाथा श्रीलोकमहिता श्रीलोक पूज्या श्रीलोकेश्वरा श्रीलोकदोत्करा ओम ऋषभजित संभव अभिनंदन सुमति प्रभु सुपाश चंद्र प्रभु सुविधि शीतल सयासनवास पूज्य विमल अनंत धर्म शांति कुंतुवर मल्ली मुनीश्वर नमी नेमी पार्श्वमानांता दिना शांता शांतिकर भवन्तु स्वाहा ओम मुनियो मुनि प्रवार कुजे दुर्भिक्षकांता दुर्भाग्यश्वर सन्तु मतियम स्वाहा ओम ह्रीं श्री दत्ते मते कीर्ति कांति बुद्धि लक्ष्मी मेघा विदासानन प्रवेश निवेश नेशु सुग्रीत नमानु जयंतु ते जिनेन्द्रः ओम रोहिणी प्रज्ञपति विजय शंकरा विजय कुशी अपति चक्रा कुरुसीता काली महाकाली गौरी गांधारी सरस्वाजाला मानवी वरोटिया अक्षुप्ता मानसीमा मानसी छोटेश्वर विद्या देवी रक्षित मंदित्यम स्वाहा ओम आचार्य उपाध्याय भगवती चातुर्मणस्य समरण संघर्ष्य शांतिर्भवतु तुष्टिर्भवतु पुष्टिर्भवतु ओम ग्रासय सुरगारक भूत बृहस्पति प्रश्नेश्वर राव केतु सहिता सलोकपाला सौम्यम वरुण कुबेर वासवादी सुंदर विनायको वेताय चान्य भी ग्राम नगर क्षेत्र देवता दस्य ते सर्वे प्रियंताम प्रियंताम अखिल कोष कोष्टागार भगवते सोन्तु स्वाहा ओम पुत्र मित्र भ्रातृ कलत स्वत स्वजंत संबंधी बंधु वर्ग सहिता नित्यम जामोद प्रमोद कारिण अश्मीष्म आयतन निवासी साधु साधु शावक शाविकाण सर्ग व्याधि दुख दुर्भिक्ष दोनों स्पर्शनाय शांति भवतु ओम तुष्टि पुष्टि रुद्धि बुद्धि मागुल सदा पादुकानि पापानि साम्यं तुदुतानि सत्रपदार्थिका भवन्तु स्वाहा श्रीमते शान्तिनाथाय नमः शांति विदायिने त्रैलोक्य श्याम धारीश पुत्र व्यचिन्तान्द्रे शांति शांतिकर श्रीमान शांति मति सतु मे गुरु शांतिरेव सदा देशा एषा शांति ग्रहे ग्रहे उन्मोष्ट रुष्ट दुष्टगति दुःस्वप्न दुर्दादि संपादित हित सपनाम ग्रहण यति शांति श्री संग जगपद राजाधिराज सन्निवेशानाम कौशिक पूर्ण ख्याणाम वेमे शांति श्री शांति मंगलानि स्तोत्राणि गोत्राणि पठन्ति कल्याणवाजो वेदिनाभिषेके
दोषा प्रायंतु नाशं सर्वसुखि भवतु लोक अहम दिख्यरमाया शिवादेवी तुम निवासी अहम शिवम तुम शिवम शिवोसम दिवो शिवम भवतु स्वाहा उपसर्गा शम्यान्ते शिग्नते विघ्नोदय मनसंतामेति पूज्यमाने दिनेश्वरे सर्वमङ्गलमाङ्गल्यं सर्वकल्याणकारणं प्राणं सर्वान् देशं जयति शासनम् नमो ओरियन्ताणं नमो सिद्धाणं नमो वायुर्याणं नमो वज्रायाणं नमो लोये सर्वसामणं केशो पञ्चनमोकारो सर्वपापणासनौ मङ्गलानां च सुभेसिं परमं भवै मङ्गलम् जगत न सर्व जीव सुखी था सर्व प्राणी समूह पाता हित में रक्त बनो सर्व नु कल्याण करो सर्व दोष नाश पामो सर्व पाप नाश पामो सर्व ने आरोग्य मनो सर्व ने विरोध मनो सर्व ने सद्बुद्धि मनो सर्व बुद्धि दीप पामो जगत ना सर्व जीव ने खमाव छु सर्व जीव मने खमावे हूँ छु मारे सबनी साथे मैत्री भाव छे कोई नी साथे वेद भाव नथी एवी बधाई भावना मारी बधाई बाण उपर गणी जावा જ્યારે ગ્રીષ્મ ઋતુ ચાલતી હતી ચૈત્ર માસના શુક્લ પક્ષનો 13મો દિવસ હતો ચૈત્ર શુદ્ધ તીરસના દિવસે પ્રભુને ગર્ભમાં આવ્યા ને કુલ 9 માસ અને 7.5 દિવસ પસાર થયા હતા બધા તીર્થંકરોનો ગર્ભકાળ સમાન નથી પ્રભુ મહાવીરદેવના તારક આત્માના જન્મ વખતે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સાતેય ગ્રહો ઉચ્ચ સ્થાનમાં હતા આમ જે વખતે બધા ગ્રહો ઉચ્ચ સ્થાને ગોઠવાયા હતા चंद्र उत्तम प्रथम योग चाली रहे रतो दिशाओ सौम्य अंधकार रही अने विस्तृत हती शीतल मंद अने सुगंधित पवन वातो हतो कागड़ा घुवड़ वगैरह जय विजय ना सूचक बधी जातना शुभ सुख थता हता पृथ्वी धन धान्य थी समृद्ध हती शुकोर प्रवर्त हतो देश ना लोकना मन में आनंद प्रमोद हर्ष नो सागर उमटियो हतो त्यारे मध्यरात्रि ना समय उत्तर फाल्गुनी नक्षत्र साथे ચંદ્રના યોગ સમયે આરોગ્ય સંપન્ન તે તિષ્ઠા દેવીએ નિરોગી અને સ્વસ્થ એવા પુત્રને જન્મ આપ્યો મૂર્તિ માય સ્વામી ભગવાન હવે એક વસ્તુ આ અહીંયા કેમ નથી કરતી ને આપણે કેમ નથી કરતા એ સમજવા માટે ખાલી સમજાવું છું ઇન્ડિયામાં છે ને મહાવીર જન્મ કલ્યાણક થાય ને એટલે ત્યાં શ્રીફળ વધે રહે અહીંયા આપણે નથી વધેતા કારણ કે આપણે અહીંયા મહાવીર જન્મ કલ્યાણક રાતના ઇન્ડિયામાં આ બપોરના હોય છે મેં કીધું તું દ્રવ્ય ક્ષેત્ર એટલે આખો આ ક્ષેત્ર કે દેશ જુદો છે એ પ્રમાણે આપણે કહીએ છીએ પણ શ્રીફળ શું કામ વધેરવું જોઈએ એની પાછળનો શું ભાવ છે એ બી તમને હું સમજાવું મારે સમયનો જન્મ દિવસ છે અને આપણી પાસે ટાઈમ છે એ પ્રમાણે હું પૂરું કરીશ પર્યુષણના પહેલા 3 દિવસ સુધી વિવિધ કર્તવ્યો સાંભળીને ભાવુક આત્માઓ સરળ ને શુદ્ધ બને છે ભગવાનના ગર્ભના અપહરણ એટલે બદલા બદલી માતાને આવેલ 14 સ્વપ્ન તેના ફળ ભગવાનની માતા પ્રત્યેની ભક્તિ માતાના મોહનીને દુઃખી થવાની વાત આ બધું સાંભળી જાણી ભાવુક ઉચ્ચ આત્મા શ્રદ્ધાળુ સાવકો કેટલા આનંદિત બને છે હૈયામાં ઉમંગ હોય છે
અને પછી જિનેશ્વર ભગવાનના ગર્ભની કાળ કોટલીમાંથી બહાર આવી ભાવુક અને શ્રદ્ધાળુ આત્માનો ઉદ્ધાર થાય છે ત્યારે અહીં બોલી ઉઠે છે હે દેવાધિદેવ તમારા જન્મે તો વિશ્વના જીવ માત્રનું કલ્યાણ માત્ર જ કર્યું છે જૈન શાસન સ્થાપી મોક્ષપુરીનો માર્ગ બતાવી શાસનનો શૃંગાર કર્યો છે અને આવા મહાશાસન પર જ્યારે પણ આક્રમણ આવશે ત્યારે અમે અમારું માથું દઈને પણ જતન કરીશું આ માટે અમો સમગ્ર જૈનો પ્રતિજ્ઞા લઈએ છીએ શાસનની રક્ષા ખાતર શ્રીફળની જેમ અમારું માથું વધારવા અમે હર હંમેશ તૈયાર રહીશું કે જે શાસન મોક્ષપુરીનો માર્ગ બતાવે છે માટે શ્રીફળ જન્મ વાંચન બાદ ગુરુ પરંપરાએ જણાવેલ છે ધર્મના કાર્યમાં વાંધા કરનારાઓને જીવનમાં પેલા સુધરવું પછી આમ ન હોય અને તેમ ન હોય તેવી વાતો કરવી અનંતા જીવોની શ્રદ્ધા ડગી ન જાય તેવા અંતરાયો કદી ન કરવા કોઈ પણ કાર્યમાં જીવ હિંસા રહેલી જ છે માટે જ શ્રાવક શ્રાવિકાને સવા સયાની છૂટ છે ને એક પાઉન્ડના નુકસાન માટે 1000 પાઉન્ડનું પુણ્ય ન ગુમાવો તેથી ગુરુ પરંપરાએ આ વાત માન્ય છે વિધિએ નહીં કે ભાવેશ્વર જન્મગ્રહણમાં વિધિએ નહીં ગુરુ પરંપરાએ આપણે ચાલે છે આ કામ કરવું જોઈએ હવે આ જન્મ વાંચન બાદ શ્રીફળ વધારવું જોઈએ જે આપણે જો બપોરના આજે કર્યું હોત તો આપણે કર્યું હોત એટલે આ શ્રીફળ વધારવાનું એવું કહેવાનું મતલબ છે આપણા શાસન ખાતર આપણું માથું બી આપવું પડે તો તૈયારી રાખવાની જૈન શાસન કોઈ દિવસ અહિંસામાં જ માને છે કોઈ હિંસામાં નથી માનતો પણ એવા સંજોગો ઉભા થાય તો આપણે આપણું માથું આપવા માટે તૈયારી રાખવી પડે આ આપણો ધર્મ છે એટલું આપણે આપણા ધર્મનું અભિમાન હોવું જોઈએ કે જે ધર્મ આપણે મોક્ષે લઈ જાય છે હવે એક બીજી વાત છે આ વર્ષથી આપણે તમે બધા જ કરજો ઘરેથી 108 ચોખા અખંડ ચોખા ડાઘા વાળો નહીં કોણાથી તૂટી ગયો હોય એવો નહીં આખે આખા ચોખા 108 ચોખા એક નૌકા ગણવાનો હાથમાં પકડવાનો આ રીતે એક નૌકા ગણવાનો થાળીમાં મૂકવાનો બીજો ચોખ્ખો લેવાનો એક નૌકા ગણવાનો થાળીમાં મૂકવાનો વ્યક્તિ દીઠ ઘર દીઠ નથી કહેતો એવી રીતે 108 ચોખા આપણે ગણવાના અને એ જયારે મારે જન્મકલ્યાણનું વાંચન થાય ત્યારે એ ચોખ્ખા આપણે લઈ આવવાના જ્યાં થાળી મીઠી હોય થાળીમાં કે પારણામાં તમારે મૂકવાના અને બે પુણ્ય ચોખ્ખાથી આપણે આ ચોખ્ખાથી આપણે પોતાને પુણ્ય મેળવ્યું બીજું 108 નૌકા ગણવાનું પુણ્ય તો હવેથી જયારે બી તમે આપણા નેક્સ્ટ પરીક્ષણ આપણે આવે ત્યારે બધા ઘરેથી 108 ચોખ્ખા ગણી ગાવાના વ્યક્તિ દીઠ એટલે 6 જણા ગણવા હોય એક ગણી લેશે એમ નહીં જેને પુણ્ય જતું હોય ગણે જેને સ્વર્ગે જવું હોય ગણે સિમ્પલ રીતે હવે આ મારા જન્મ કલ્યાણ વાંચન કર્યું હવે આપણા જ બાળકોમાંથી 5 છોકરાઓ તૈયાર થયા છે નાનકડું નાટક નાનકડો વાર્તા નાનકડો બોધ એ બાળકો આપશે તો એને ભાવપૂર્વક થી સાંભળજો અને તાલીના ગગડાટ થી વધારી દેજો આવો ભાઈ તમારા પાસે છોકરા બોલાવી દેજો Once upon a time, the friends of Mary Swami were asking Mary about to get married. In reply, Mary Swami said to Once upon a time, the friends of Mary Swami were asking Mary about to get married. In reply, Mary Swami said, "Dear friends, life is constant wandering in this world. If we fall in love into a circle of 8.5 million, 84 lakhs lies, Prabhu Mahade persuaded his friends for their goodness. During this time, Mata Krishna came in and blessed the Mahade. Mata Next one. Told Mahade to make us cheerful and happy. Dear son, be prepared to get married. Prabhu knew if he got married then,
his life will build up a lot of karma. Act. In spite of this, if parents wished it, how could I say no? Mother request of his mother, mother, I do not wish to get married. Although, if you wish it, I will get married. Mother gets married too. Chima, make happy and carry out the orders of his parents. While nowadays children and adults, what do they do with their parents' wishes or orders? On the other hand, parents do not leave orders at their son or daughter. If they are naughty, giving them a hard time or are sick, mad or disabled, etc., they tell me how can we leave our parents. Tell me how. Can we do things like this? We should try to follow the steps of the temple of Mary's life. Mary's life. Mary's life. How to keep her what? How to keep her parents happy. Parents are real good. Never forget. अपने अपने माँ पिता की जय। अरे हाँ मैंने खबर है बधाई नदी इंग्लिश नहीं आवड़तू मारा जो गुजराती वालों से तो छोकरू गुजराती माँ हुई तुमने समझाया से यहाँ इंग्लिश माँ खड़ा ना सुने अपने गुजराती माँ समझाई दीजिए बेटा बोलो गुजराती माँ ज्योति बोल जय जिनेन्द्र घना वर्षो पहला महावीर ना मित्रों એમને લગ્ન કરવાની વાત પૂછી એના જવાબમાં મહાવીર સ્વામીએ કહ્યું આ દુનિયામાં જીવન એક ધારું ચાલ્યા રાખવાનું છે જો આપણે સંસારમાં ફરીએ તો 84 લાખ જન્મ લેવા પડે આ વાત એમના મિત્રોને સમજાવી દીધી વાતચીત ચાલતી હતી અને માતા ત્રિશલા દેવી ત્યાં આવ્યા અને મહાવીરને આશીર્વાદ આપ્યા માતાએ મહાવીરને કહ્યું કે કયું એમને ખુશી થશે જો તું લગ્ન કરી લે તો પ્રભુ મહાવીરને ખબર હતી કે જો પોતે લગ્ન કરે તો એમના જીવનમાં કર્મો વધી જશે અને છતાં પણ જો મા બાપની ઈચ્છા હોય તો પોતે કેવી રીતે ના પાડી શકે મહાવીરે માતાને વિનંતી કરી કે મને લગ્ન નથી કરવા પણ તમારી ઈચ્છા હશે તો હું લગ્ન કરી લઈશ મહાવીર મા બાપની આજ્ઞા સ્વીકારીને લગ્ન કરે છે અને મા બાપને ખુશી આપે છે આજના જમાનામાં કેટલા છોકરાઓ કે છોકરીઓ પોતાના મા બાપની આજ્ઞાનું પાલન કરે છે મા બાપ પોતાના દીકરા કે દીકરી અપંગ હોય ગાંડા હોય કે તોફાની હોય તો પણ તેમને પ્યાર કરે પ્રેમથી પ્રેમ પ્યાર કરે પ્રેમથી ખવડાવે અને ભણાવે ગણાવે છે પોતાની પૂરી ફરજ બજાવે છે અને પોતાના પુત્ર પુત્રીને સારા સંસ્કાર આપે છે તમે જ કહો કે આપણા મા બાપ આટલું બધું કરે તો આપણી પણ ફરજ નથી કે આપણે પણ આપણા મા બાપની આજ્ઞા પાળવી અને ખુશી આપવાની કોશિશ કરવી જોઈએ આપણે મહાવીરનું ઉદાહરણ લેવું જોઈએ મા બાપ જ આપણા પહેલા ભગવાન છે તેમને ક્યારે પણ ભૂલશો નહીં આપણે આપણે માતા પિતા કી જય જય માતા પિતા કી જય મહાવીર સ્વામીની લગતી વાતો મહાવીર સ્વામીના કોણ મા બાપ હતા શું હતા એવું નાનકડું જ બાળકોને આપણે ઇન્વોલ્વ કર્યા છે ઘણાને ખબર હશે અને એકાદ બીજા ને ઓછું ખબર હશે પેલા કેવું My family has 10 children. My
coming in the 10th grade, Shabbat. Mine is from the month, so 14 days.